થરાદ તાલુકાના માંગરોળ ગામેથી પસાર થતી પાણી પુરવઠાની પીવાના મીઠા પાણીની પાઇપલાઇનમાં વાલ લીકેજ થતાં બે દિવસથી લાખો લીટર પાણીનો બગાડ થઈ રહ્યો છે. તેમ છતાં કોઈ રિપેર કામ ન કરવામાં આવતા લોકોમાં તંત્ર પ્રત્યે રોષ જોવા મળ્યો હતો. માંગરોળ ગામેથી પસાર થતી મીઠા પાણીની પાઇપલાઇનના વાલમાંથી 50 ફૂટ જેટલી ઊંચી ધારો સાથે સતત બે દિવસથી પાણીનો બગાડ થઈ રહ્યો છે. એટલું જ નહીં પણ એ પાણી બાજુમાંથી પસાર થતી વીજ લાઇન પર પણ ઉડી રહ્યું હોવા છતાં તંત્ર દ્વારા આ પાણીના વાલને રિપેર ન કરાતા લાખો લીટર પાણીનો બગાડ થઈ રહ્યો છે. એક તરફ સરહદી વિસ્તારના કેટલાક ગામડાઓમાં પીવાના પાણીના ફાંફા સર્જાઈ રહ્યા છે, ત્યારે બીજી તરફ આમ તંત્રની બેદરકારીથી લાખો લીટર પાણીનો બગાડ થતાં લોકોમાં તંત્ર પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે.